હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બજાર કરતાં એકદમ સસ્તી અને એકદમ ચોખ્ખી મસાલા સિંગની રેસીપી। તો આ મસાલા સિંગ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને જ્યારે પણ તમારે દાબેલી કે કોઈ પણ ચટપટી ભેળ બનાવવી હોય ત્યારે એકદમ ઝડપથી તમે આ મસાલા સિંગનો ઉપયોગ કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો બજાર કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી મસાલા સિંગ બનાવવા માટે મેં અહીંયા 1 કપ ખારી સિંગના ફોતરા અલગ કરીને તેને આ રીતે 2 પાર્ટમાં ડિવાઈડ કરી લીધી છે। તો અહીંયા તમે કાચા સિંગદાણાને શેકીને તેના ફોતરા અલગ કરીને આ રીતે 2 પાર્ટમાં ડિવાઈડ કરીને પણ મસાલા સિંગ બનાવી શકો છો। ખારી સિંગ અને કાચા સિંગદાણા બંનેમાંથી તમે આ મસાલા સિંગ બનાવીને તૈયાર કરી શકો છો। તો હવે સૌથી પહેલાં આપણે મસાલા સિંગમાં નાખવા માટેનો એકદમ તીખો અને ચટપટો મસાલો તૈયાર કરીશું। તો તેના માટે બાઉલમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું। તો અહીંયા જો તમારા ઘરમાં આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ ચાટ મસાલાનો ઉપયોગ 1 ટીસ્પૂન જેટલો કરી શકો છો। સાથે જ તેમાં અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું। તો અહીંયા આપણે આજે ખારી સિંગમાંથી મસાલા સિંગ બનાવીએ છીએ એટલે મીઠાનો ઉપયોગ નહીં કરીએ, ફક્ત અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર જ ઉમેરીશું। પણ જો તમે કાચા સિંગદાણામાંથી મસાલા સિંગ બનાવતા હોય તો તમે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી શકો છો। અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને સાથે જ અડધી ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા આપણો એકદમ તીખો અને ચટપટો એવો મસાલા સિંગમાં નાખવા માટેનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે ગેસ ઉપર એક નાની પેન રાખીશું અને તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો આ મસાલા સિંગમાં આપણે વધારે પડતા તેલનો ઉપયોગ નહીં કરીએ। તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને હળદરને આપણે થોડીવાર માટે આ રીતે તેલમાં મિક્સ કરી લઈશું એટલે તેનો કાચો ટેસ્ટ બિલકુલ પણ નહીં લાગે। અને હવે આપણે જે 1 કપ ખારી સિંગ લીધી હતી તે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને આપણી સિંગને જ્યાં સુધી હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે ના થઈ જાય ત્યાં સુધી આ જ રીતે મિક્સ કરતા જઈશું। તો અહીંયા તમારે સિંગને હાઈ ગેસની ફ્લેમ પર બિલકુલ પણ મિક્સ નથી કરવાની, નહીં તો સિંગ ઉપરથી બળવા લાગશે તો બિલકુલ પણ તેનો ટેસ્ટ સારો નહીં લાગે। તો સ્લો ગેસની ફ્લેમ પર જ્યાં સુધી આપણી બધી સિંગ ઉપર હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરતા જઈશું। તો લગભગ સિંગને મિક્સ કરતાં 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સિંગ ઉપર હળદરનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે। તો આ જ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને પેનને 5 મિનિટ માટે ઠંડી થવા માટે રાખીશું। તો લગભગ 5 મિનિટ જેવું થઈ જાય અને આપણી સિંગ હલકી ગરમ હોય ત્યારે આપણે જે મસાલો બનાવીને તૈયાર કરેલો તે બધો જ ઉમેરી દઈશું અને હવે બધા જ મસાલાને આપણે સિંગ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે સિંગ હલકી ગરમ હશે એટલે આપણા બધા જ મસાલાનું કોટિંગ સિંગ ઉપર એકદમ સરસ રીતે થઈ જશે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ મસાલાનું કોટિંગ સિંગ ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે અને બજારમાં મળે તેના કરતાં એકદમ સસ્તી અને એકદમ ચોખ્ખી આપણી આ મસાલા સિંગ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે। તો જ્યારે પણ તમારે દાબેલી કે કંઈ પણ ચટપટી ભેળ બનાવવી હોય ત્યારે તમે આ રીતે પહેલાંથી મસાલા સિંગ બનાવીને તૈયાર રાખશો તો એકદમ ઝડપથી તેનો ઉપયોગ કરી શકશો। તો તમે એકવાર આ રીતે મસાલા સિંગની રેસીપી જરૂરથી ટ્રાય કરજો। આ મસાલા સિંગને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।